આગામી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં આકર્ષણનું કેન્દ્ર બનશે પાણીપુરીના ઓટોમેટિક મશીન। વાયબ્રન્ટ સમિટમાં ભાગ લેવા આવનારા લોકો માટે આવા 20 મશીન મૂકવામાં આવશે। આ મશીનની ખાસિયત એ છે કે પાણીપુરીમાં સ્વાદિષ્ટ પાણી ઉમેરવા માટે હાથનો ઉપયોગ નહીં કરવો પડે। આ મશીનના 3 મોડેલો છે કે જે ફોલર ઓપરેટિંગ બી કરશે, પછી જે ઓટોમેટિક જે પાણી છે એને હલાવી દેશે અને જે ફ્લેવરમાં જે કસ્ટમરને જોઈતી હોય એ ફ્લેવર મેં પ્રોવાઈડ કરશે પાણી। વાયબ્રન્ટ વખતે મેં 15 થી 20 જેટલા મશીનો આમાં મૂકવાના છે વાયબ્રન્ટમાં, અને 6 થી 7 ફ્લેવરો અમે આની અંદર એક મશીનની અંદર આઉટપુટ